આજકાલ સૂકી ઉધરસ વધારે પ્રમાણમાં બધા લોકોને આવતી હોય છે અને ઘણી બધી દવાઓ કર્યા છતાં પણ મટતી નથી. તો આના માટે આજે હું એક સાવ સરળ અને એકદમ ઘરેલું પ્રયોગ બતાવું છું. જો આ પ્રયોગ સારો લાગે તો વધુ ને વધુ લોકો સુધી શેર કરજો, કારણ કે અત્યારે ઘણા બધા લોકો સૂકી ઉધરસથી ખૂબ જ પરેશાન છે. હવે આના માટે એક ચપટી એક સિંધાલું નમક લેવાનું છે. ત્યાર પછી એક ચમચી જેટલું શુદ્ધ નેચરલ રો હની એટલે કે જંગલી મધ લેવાનું છે. હવે આ બંનેને મિક્સ કરી અને ચાટી જવાના છે. ઉપર પાણી પીવાનું નથી. આ પ્રયોગ જો આપ કરશો તો ગમે તેવી સૂકી ઉધરસ હશે એ મટ્યા વગર રહેશે જ નહીં.